क्यों जाए इंडिया में? आई गया તમે આવી ગયા લો आपने वो ऑब्जेक्शन અહીંયા બોલી જાય નહીં દેખાય નહીં અહીં તો બધા પછી આવતા મને ઓળખો બોલા તો ના એટલે એને ચશ્મા પહેરેલા લાગે બધા શરમમાં જ અને આમલેટની શું પ્રાઇસ લાગે આમલેટની શું છે સિંગલના 30 અને ઈંડા કરી એ જ ભાવનો બધા કેટલા વાગે ખુલ્લી રાખવાનું 11 ટેસ્ટ લાગે અમને મજા આવી કોઈનૂરમાં છે આગળ જબરજસ્ત એની ઈંડા કરી મને બહુ ભાવે અમે એની આમલેટ બહુ ભાવ મને એવું કોઈ આમલેટ ખાજે મસાલા કે જાય શાદી બી જાય ઓમલેટમાં ખાવું હોય ને તો એ જ ખવાય એન્જોય ના ના અમારે અમે બધા ત્યાં જ જઈએ શિયાળામાં તો લ્યા ખબર નહીં શું થાય તે બધા ત્યાં જ જીવન મળું છે શું ક્યાં બોલ પકડ આ વિડીયો પકડ બાપુ નહીં જવા દો બાપુ નહીં જવા ક્યાં લાવો આપી દેજો એમ હું નહીં જવાનો તમે નહીં ધાર્મિક જમા આ બસ આટલું બસ ના હવે હવે એક બનાવી જાય એટલે બસ આ બની ગઈ